હલો મિત્રો, આજે હું બનાવવાની છું લચ્છી. લચ્છી બનાવવાની તમને રીત બતાવું છું કે આપણે ઘરે લચ્છી બનાવી તો લચ્છી પીવામાં તમને બહુ જ મજા આવશે. એટલે આપણે જો બહાર પીવા જઈએ છીએ તો એના કરતાં સારી અને સસ્તી પણ પડશે. તો હું તમને વ્યવસ્થિત એનું માપ બતાવું છું. આ 6 ચમચી આપણે દહીં લેવાનું છે. આ 6 ચમચી મેં દહીં લીધું છે, બરાબર. આ 6 ચમચી દહીં છે, એની સામે 3 ચમચી આપણે દૂધની મલાઈ લેવાની છે. મલાઈ તો આપણા ઘરે હોય જ. 3 ચમચી મલાઈ છે. 3 ચમચી મલાઈ નાખ્યા પછી 3 ચમચી દળેલી ખાંડ છે. આપણે ઘરે દળેલી ખાંડ હોય એ છે. હવે એને આપણે મિક્સ કરી નાખવાનું છે, બરાબર એનું મિશ્રણ કરી નાખવાનું છે. આ લચ્છી તમે ઘરે પીશો, આપણે કોઈ વાર હોય, કોઈ ઉપવાસ હોય, કાંઈ પણ તમે વ્રત કરતા હોય તો જો તમે મોર્નિંગમાં 1 ગ્લાસ આ લચ્છી પી લેશો તો તમને બપોર સુધી ભૂખ પણ નહીં લાગે. અને આપણે બજારમાં પીવા જઈએ છીએ તો 10 થી 20 રૂપિયાનો 1 ગ્લાસ આવે છે, પણ એની અંદર બધા કેમિકલ્સના કલર બધા વધારે નાખેલા હોય છે. અને આ તમે ઘરે લચ્છી પીશો તો તમને કોઈ કાંઈ હાનિકારક નથી, પીવા માટે બહુ સારી છે. અને આપણે ઘરે કોઈ નાના મોટા ગેસ્ટ આવ્યા હોય તો પણ આપણે એને લચ્છી બનાવીને આપી શકીએ છીએ. જો આપણે આ 6 ચમચી દહીં, 3 ચમચી મલાઈ, 3 ચમચી ખાંડ, આ બધું મિક્સ થઈ ગયું છે. આ જો તમે જોઈ શકો છો, એક સરખું બધું મિશ્રણ થઈ ગયું છે. જો આ બધું મિક્સ થઈ ગયું છે. મિક્સ થઈ ગયા પછી આપણે આ બધું ગ્લાસમાં નાખી દેવાનું છે. જો 1 ચમચી ટોપરાની છીણ છે, 1 ચમચી લાલ દ્રાક્ષ છે, 1 ચમચી કાજુ છે, 1 ચમચી કાળી દ્રાક્ષ છે અને 1 ચમચી મેં બદામ છે, પણ બદામને મેં અધકચરી ખાંડી નાખી છે. અને આ 3 ચમચી ખાંડ હતી દળેલી આપણે એમાં એડ કરી દીધી છે. તો આની અંદર આપણે નાખશું ટોપરાની છીણ, લાલ દ્રાક્ષ, 1 ચમચી કાળી દ્રાક્ષ, 1 ચમચી કાજુ અને 1 ચમચી બદામ. આ બધાને આપણે મિક્સ કરી નાખવાનું છે. આ મિક્સ બનાવી પછી આવી રીતે આપણે લચ્છી તૈયાર કરવાની છે. ચલો મિત્રો, આ થઈ ગઈ છે આપણી તૈયાર લચ્છીને. એકવાર તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને જરૂર બનાવજો. બનાવ્યા પછી તમને કેવી લાગે છે એ પ્રમાણે મને ચોક્કસ તમે જણાવજો.